આજે આપણે ઇન્સ્ટન્ટ રાઈસ નૂડલ બનાવવાની રીત જોઈશું. મિત્રો, બાળકો માટે બજારમાંથી કેમિકલવાળી શુદ્ધતાની કોઈ ગેરંટી નહીં એવી અનહેલ્ધી ફૂડ પ્રોડક્ટ લાવીને ખવડાવવી એના કરતાં વધારે સારું એ છે કે આપણે એને ઘરે જાતે જ બનાવીએ, જેથી આપણા બાળકોનું સ્વાસ્થ્ય જોખમાય નહીં. તો આજે આપણે રાઈસ નૂડલ બનાવીશું. 200 ગ્રામ ચોખાનો લોટ, સમારેલું લસણ, અડધું કેપ્સિકમ સમારેલું, એક મીડિયમ સાઇઝનું ટામેટું, મેગી મસાલો, બેકિંગ સોડા, લીલા વટાણા, એક ઝીણી સમારેલી ડુંગળી અને એક ઝીણું સમારેલું ગાજર, સ્વાદ પ્રમાણે મીઠું અને આદુની પેસ્ટ. 2 કપ જેટલું ગરમ પાણી લેવું, એમાં 1 ચમચી બેકિંગ સોડા મેળવીએ, 1 ચમચી મીઠું. અમે ઈનો સોડા વાપર્યા છે. અને પછી ચોખાનો લોટ મેળવતા જાઓ. 1-2 ચમચી જેટલો ચોખાનો લોટ સાઈડમાં મૂકી રાખવો. જો લોટ વધારે ઢીલો થઈ જાય તો એ અંદર મિક્સ કરવા માટે ચાલે. આમાં તમે મકાઈ કે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો. આ રીતનો લોટ બંધાવવો જોઈએ અને એને પછી આપણે સેવ પાડવાના સંચામાં ભરી દઈશું. આ રીતે સરસ સેવ પડશે. સેવને આ રીતે વરાળથી બાફી લેવી. ચારથી 5 મિનિટમાં સેવ બફાઈ જશે. બફાઈ જાય એટલે એને આપણે હમણાં સાઈડ પર મૂકીશું અને વઘાર કરી લઈશું. 1 ચમચી જેટલું તેલ રેડીએ, 1 ચમચી જીરું, જીરું શેકાઈ જાય એટલે 1 ચમચી જેટલી આદુની પેસ્ટ મેળવીશું. ગાજર, વટાણા, કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં મેળવીને એને સાંતળી લઈશું. આ બધું શેકાઈ જાય એટલે 1 ચમચી મેગી મસાલો એડ કરીશું. બે મિનિટ હલાવતા રહીશું જેથી મસાલો સરખી રીતે ભેળવાઈ જાય. પછી એમાં નૂડલને મેળવીશું. નૂડલ બફાઈ ગઈ છે એટલે એને વધારે પડતી શેકવી નહીં. પ્રોપર મિક્સ થાય એટલે થોડીક વાર જ શેકવી અને પછી ઉતારી લેવી.
મિત્રો, આ નૂડલ્સ 15 થી 20 મિનિટમાં તૈયાર થઈ જાય છે. લીલા ધાણા છાંટીશું. ગરમા ગરમ નૂડલ્સ તૈયાર છે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ. ધન્યવાદ.